ધોરાજીનું નામ પડતા જ એક જ વ્યક્તિનું નામ આવે, ગફારભાઈના ભૂંગળા બટેટા. આ છે ગ્રેવી ઉપર અને આને તરી ગયા. આ સિંગ ભૂંગળાથી તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને અત્યારે અમે ધોરાજીમાં આવ્યા છીએ, ધોરાજી ગામમાં. અને ધોરાજીનું નામ પડતા જ એક જ વ્યક્તિનું નામ આવે, ગફારભાઈના ભૂંગળા બટેટા. તો સૌથી પહેલાં આવતા વેત અમે અત્યારે અહીંયા આવ્યા છીએ ગફારભાઈના બટેટા ખાવા. અને હજી વાગ્યા છે સવારના 9:30. અહીંયા હજી શરૂઆત જ થઈ છે. સવારના ટાઈમિંગ એમનો હોય છે 9:30 થી બપોરના 12 વાગ્યા સુધી. આવો, આ જો પાર્સલ ચાલુ થઈ ગયા છે. અને સાંજનો શું ટાઈમ હોય? 3:30 થી 6-7. એક પ્લેટ આપજો ને, મિક્સમાં આપજો. જો આ યલો બટેટા છે અને રેડ ગ્રેવીમાં છે. બેયમાં ફેર શું હોય ભાઈ? એટલો જ ને, ટેસ્ટમાં ફેર ન હોય? ફેર હોય છે. અહીંયા સેલ્ફ સર્વિસ છે. સિંગ અને ભૂંગળા બાજુમાં મળે છે, બાજુમાંથી લેવાના હોય. ઓકે, આ સિંગ છે, ખોલેલી જ છે. આ બટેટા જુઓ તમે, ફૂલ ગ્રેવી સાથે છે અને લોટ્સ ઓફ ઓઇલ છે. આ જ રીતના એને ખાવાનો હોય. થોડું લીંબુ પેલા એડ કરી દઈ. સિંગદાણા એમાં માથે નાખી દઉં ને. આ લીંબુ અને આ સિંગ અને મિક્સ કરી નાખીએ. અને આ રીતના ભૂંગળાથી લગભગ ગુજરાતમાં આવી ઘણી જગ્યા છે ને એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વધારે પડતે લગભગ નાનપણથી ઘણા લોકો સ્કૂલ ટાઈમથી આવું બધો નાસ્તો કરતા હોય. આના ભૂંગળા બટેટા કહેવાય. અને થોડોક સ્પાઇસીસ ટેસ્ટ હોય અને ગાર્લિકની ફ્લેવર આમાં જાજી આવે છે. અને આ ટેસ્ટી લાગે છે ને, એમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને, યા તમે જે તરી જોવો છો ને, આ તરી બનાવે છે. એ તરી આ ભાઈ જો આ તપેલામાં છે, એનો ટેસ્ટ લાજવાબ હોય ને. એ લોકોના સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીને એ આખું એની ગ્રેવી બનાવતા હોય છે અને એ બટેટામાં ભેળવતા હોય છે અને એનાથી વધુ સારો લાગે છે ટેસ્ટ. આ યલો ગ્રેવીમાં છે. ખાલી ફરાળી આપણે સૂકી ભાજી કરતા એ રીતના એકદમ લાઇટ છે. જે તીખું ન ખાતા હોય એના માટે આ
લગભગ આપણે ભૂંગળા બટેટાના તો 2-3 વિડીયો બનાવેલા છે, પણ ભૂંગળા બટેટાની હબ કહેવાય કે શરૂઆત કહેવાય અને નામ કહેવાય તો આ એક જ જગ્યા કહેવાય કે ધોરાજીમાં તમે કોઈને બી પૂછો તો ગફારભાઈના ભૂંગળા બટેટા તમને રિકમેન્ડ કરે. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુ શેર કરજો બીજા સુધી. અને ગુજ્જુ ફૂડ ક્લબ કરીને આપણું ફેસબુક ગ્રુપ છે, એમાં બી અમારી સાથે જોડાઈ શકો છો. અને આનંદ સાતા કરીને આપણી યુટ્યુબમાં બીજી ચેનલ બી છે, તો એના ઉપર અમને ફોલો કરી શકો છો. અને ઇન્સ્ટાગ્રામ ઉપર @__ કરીને આપણું પેજ છે, એમાં બી અમને ફોલો કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.